Hello, students. How are you? Fine. Good. Now we are going to start Unit 8, Read 2, Heaven of Freedom. Unit 8, Read 2, Heaven of Freedom. આજે કઈ કવિતા છે એક કવિતા આપણે જે લેસન જોયો ફોર યુથ અને એ જ લેસન પર આધારિત આ કવિતા છે. આ કવિતાના કવિ જે છે એ રવિન્દ્રનાથ ટાગોર છે. ડુ યુ નો હુ ઇઝ રવિન્દ્રનાથ ટાગોર? Rabindranath Tagore is and was a very popular poet of India. He was awarded of Nobel. Do you know, friends, why he was awarded Nobel? Actually, he was awarded Nobel for his popular poem collection of Gitanjali. It was a very famous poem collection. દીકરાઓ, રવિન્દ્રનાથ ટાગોર એ ફક્ત ભારતના જ નહીં પરંતુ આખી દુનિયામાં એક લોકપ્રિય કવિ હતા. અને એક કવિ રવિન્દ્રનાથ ટાગોર જે બંગાળના એને નોબેલ પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા. તમને ખબર છે કે એને નોબેલ પુરસ્કાર શા માટે આપવામાં આવ્યો હતો? એનો કાવ્ય સંગ્રહ ગીતાંજલિ, આ ગીતાંજલિ કાવ્ય સંગ્રહ માટે થઈને એને નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. એમ તમે કવિતાની અંદર જો કદાચ નજર મારશો ને તો વધારે 10 કે 12 લાઈન થશે. હું ઘણીવાર મારા લેક્ચરમાં કહેતો આવું છું કે મટીરીયલ કેટલું છે તે ન જુઓ, મટીરીયલ કેવું છે તે જુઓ. કેટલીક વાર એવું બને છે કે તમે રામાયણ, મહાભારત, બાઇબલ, કુરાન, અવેસ્તા બધા બહુ બધા ધાર્મિક પુસ્તકો, મોટા ધાર્મિક પુસ્તકો તમે વાંચો છો, પરંતુ એમાંથી આપણે મગજમાં ઉતારીએ છીએ કેટલું? પહેલી વાત તો એ છે. બીજું, દરેક ધર્મની અંદર ધર્મ સભા હોય છે. શ્રાવણ મહિનો આવશે એટલે ચાલુ થઈ જશે હિન્દુ ધર્મમાં. કઈ કથા ચાલશે, તો કોઈ જગ્યાએ કઈ સપ્તાહ બેસશે. ખબર નહીં હવે અત્યારે થશે કે નહીં, કારણ કે પેલું કોરોના વાળું છે, બધા ગેધરિંગ ન થાય, સોશિયલ ફંક્શન ન થાય, રિલિજિયસ ફંક્શન ન થાય, એટલે નહીં પણ થાય. પરંતુ મેં આ બધું સાંભળ્યું હશે કે શ્રાવણ મહિનામાં થાય છે. અને એ બધું ત્યાં સાંભળવા માટે કેટલા લોકો જાય, થોડી 10 દિવસ જાય, 15 દિવસ જાય, પરંતુ એ બધું છે ને એ સ્મશાન વૈરાગ્ય છે. એટલે શું, બધું સાંભળેલું કે બધું બરાબર, પણ પછી પાછા જેવા હતા તેવા સ્મશાનમાં કોઈકને આપણે લઈ ગયેલા હોય ફેરલ માટે, અને ત્યાં ગાડી એનું મળદું જે છે એ સ્મશાનમાં બળતું હોય તો સારી વાતો કરે, શું લઈને આવેલા, શું લઈને જવાના. બધી બહુ સરસ વાત છે. આપણને એમ લાગે કે આ વ્યક્તિ પૂરેપૂરો સુધરી ગયો, ચા ધાર્મિક થઈ ગયો, આધ્યાત્મિક થઈ ગયો, પણ હજુ તો સ્મશાનની બહાર પગ મૂકે એટલે પાછા જેવા ઉભા થયા. એનો અર્થ એમ થાય સ્મશાન આવી રાખે. સાહેબ, એવી જ રીતના બધા મોટા પુસ્તકો આપણે વાંચીએ ને એનાથી આપણું લાઈફ કે બદલાઈ જવાનું છે, આ યાદ રાખે. પરંતુ કેટલીક વાર કોઈકે કીધેલા 1-2 વાક્ય, કોઈક જગ્યાએ વાંચેલા કદાચ 1-2 વાક્ય આપણા મનની અંદર ઉતરી જાય, આપણને હર્ટ ટચ થઈ જાય અને આપણી લાઈફ બદલાઈ જાય. 1-2 વાક્યની તો ક્યાં વાત કરું, પણ કેટલીક વાર તો 1-2 શબ્દ બી આપણને ટચ થઈ જાય. અને
એ શબ્દ થકી આપણું જીવન બદલાઈ જાય. એટલે દિખાવા पे मत जाओ, अपनी अकल लगाओ. એટલે શું કે કેટલું મટીરીયલ છે તેને જો પરંતુ મટીરીયલ ઓછું હોય છતાં એની અંદર જે કહેવામાં આવેલું છે એનું તાત્પર્ય શું છે, એનો મર્મ શું છે, એનો સારાંશ શું છે એ સમજવાનો પ્રયત્ન કરો. આ કવિતા ભલે નાની છે પણ બહુ અગત્યની છે, બહુ સરસ છે. આવી જે કવિતા ધોરણ 12 માં આગલા કોર્સમાંથી કર્મ, અને એક કર્મ છે તો એ બે રવિન્દ્રનાથ ટાગોરની છે. અને એક લાઈનમાં દોઢ શબ્દ એમ કહીએ તો ચાલે, દોઢથી બે શબ્દ એમ કહીએ તો ચાલે. અને માંડ 12 લાઈનની કવિતા હશે પણ એક લાઈનમાં 3 થી 4 શબ્દ પણ નહીં મળે. પરંતુ એ કર્મને જ્યારે હું ચલાવતો હતો ને ત્યારે ઓછામાં ઓછા તમારા આ કલાકના લેક્ચર છે ને ત્યારે 1.25 કલાકના લેક્ચર હતા. એ 3-4 ક્લિયર હું લઈ લેતો હતો. એટલી સરસ કવિતા. અહીંયા ગાડી પણ આ હેવન ઓફ ફ્રીડમ જે છે એ કવિતા બહુ સરસ છે. જોઈએ તો ખરા. મેં તમને કીધું કે આગળ જે લેસન થઈ ગયેલો એના ઉપર આધારિત જ આ કવિતા છે. હેવન ઓફ ફ્રીડમ. હેવનનો અર્થ શું થાય? સ્વર્ગ. હેવનનો અર્થ શું થાય? સ્વર્ગ. સ્વતંત્રતાનું સ્વર્ગ. સ્વર્ગમાં જવાનું કોને ન ગમે? અત્યારે કોઈને પૂછીએ આપણે કે ભાઈ સ્વર્ગમાં જવું છે કે નરકમાં, તો નરકમાં જવા માટે ભાગ્યે જ કોઈ તૈયાર થાય સ્વર્ગમાં. પરંતુ સ્વર્ગમાં જવા પહેલા તમારે કશું કરવું પડે. શું? મરવું પડે તો સ્વર્ગમાં જવાય. જીવતા જીવ કોઈ સ્વર્ગમાં જઈ શકે નથી સિવાય કે યુધિષ્ઠિરનો પુત્ર જે ધર્મરાજાને આપણે કહીએ તે. પરંતુ એ પણ એના પિતાજીએ ફક્ત એની પરીક્ષા લેવા માટે ખરીદ્યો. હેવન્સ જો હેવન નો અર્થ સ્વર્ગ. અને અહીંયા ગાડી આ હેવન ઓફ ફ્રીડમ, સ્વતંત્રતાનું સ્વર્ગ જોઈ તો ખરા સરસ છે. જો આપણી પાસે રાખવી જરૂર છે. Where the mind is without fear and the head is held high, where knowledge is free, where the world has not been broken up into fragments by narrow domestic walls, where words come out from the depth of truth, where tireless striving stretch its arms towards the perfection, where the clear stream of reason has not lost its way into the dreary desert sand of death habit, where the mind is led forward by thee into ever-wilding thoughts and action, into that heaven of freedom, my father, let my country away. આ તો ફક્ત કવિતાનું પઠન કર્યું છે, કાવ્ય પઠન કહીએ ને આપણે તે કરીએ છીએ. હવે કવિતાને સમજીએ. Heaven of freedom, where the mind is without fear and the head is held high, where knowledge is free. એમ કે છે સ્વતંત્રતાનું સ્વર્ગ કોને કહેવાય? કયા દેશને આપણે સ્વતંત્રતાનું સ્વર્ગ કહી શકીએ? તો એમ કે છે where the mind is without fear. આપણા મગજ જે છે, આપણું મન જે છે એમાં કોઈ પણ જાતનો ગભરાટ નહીં હોવો જોઈએ. આપણા મન જે છે એ મનમાં ભય નહીં હોવો જોઈએ. પછી કહે છે fear and the head is held high. આપણું મસ્તક જે છે મસ્તક હંમેશા ઊંચું રહેવું જોઈએ. where knowledge is free. અને જ્યાં શિક્ષણ જે છે એ શિક્ષણ મુક્ત મળતું હોય, મુક્ત રીતે મળતું હોય, એની સ્વતંત્રતાનું સ્વર્ગ કહેવાય. મને યાદ છે હજુ પણ when I was in college, હું જ્યારે કોલેજમાં હતો ત્યારે આઈ થિંક 92-93, તો ત્યારે મિસ્ટર જસુભાઈ કરીને એક અમારા લેક્ચરર હતા, પત્રકાર પણ ખરા, લેક્ચરર પણ ખરા. એણે એના પહેલા લેક્ચરમાં એવું અમને કીધું હતું કે in the past education, in the past to give education is aim. To give education is aim. In the past, education is mission or was mission. In the past, education was mission. But now, education is commission. કે ભૂતકાળની અંદર ભારત જ્યારે આઝાદ થયો તો તે વખતે શિક્ષણ એક મિશન હતું. બહુ ઓછા લોકો ભણેલા, અને જે ભણેલા ને તે લોકો એવું કહેતા કે ભારતને આપણે કેવું શિક્ષિત બનાવવું છે. એ લોકો પોતે સાંજે જે અભણ લોકો હતા તેને ભણાવવા જતા મુક્ત, ફ્રીમાં, નો ફ્રી, ફી બિલકુલ નહીં, નો ફી.
પરંતુ આજે બાળક જન્મે ને ત્યાંથી જ એજ્યુકેશન માટે કમિશન આપવું પડે, ત્યારે એડમિશન મળે. એટલે એવું કહે છે કે where the mind is without fear and the head is held high, જ્યાં આગળ તમારું મન જે છે એ ભયમુક્ત હોય, તમે ઊંચા મસ્તક તમે રહી શકતા હોય, જ્યાં શિક્ષણ જે છે એ મુક્ત હોય, ફ્રી હોય, મફત હોય. where the world has not been broken up into fragments, દુનિયા જ્યારે કોઈ પણ પ્રકારના ભાગમાં વહેંચાયેલી ન, કોઈ પણ પ્રકારના ભાગમાં વહેંચાયેલી ન, એટલે ઊંચ નીચનો, ગરીબ તો વંગાર, જાતિભેદ, કોમભેદ, કોઈ પણ પ્રકારના ભાગમાં વહેંચાયેલી નહીં હોય, તેને આઝાદીનું સ્વર્ગ તરીકે ઓળખાવી શકાય, સ્વતંત્રતાનું સ્વર્ગ તરીકે ઓળખાવી શકાય. એમ કે છે where the world has not been broken up into fragments, fragments એટલે વિભાગ, by narrow domestic walls, by narrow domestic walls. narrow એટલે સાંકડો એમ તો, પરંતુ સાંકડો નહીં અહીંયા ગાડી રૂઢિચુસ્ત કહીએ ને આપણે, કેટલા કે કે મારા પેરેન્ટ્સ તો બહુ નેરો માઇન્ડેડ, મારા દાદા બહુ નેરો માઇન્ડેડ, અમે તો મોડર્ન. ઓપોઝિટ. નેરો એટલે સાંકડો નહીં થાય, સંકુચિત મનોવૃત્તિ વાળો. અહીંયા ગાડી એ રીતના છે, જ્યાં ગાડી સંકુચિત મનોવૃત્તિને ડોમેસ્ટિક વોલ્સ, કે જ્યાં ગાડી માનસિક રીતે કોઈ પણ પ્રકારની સરહદ નહીં બાંધેલી હોય. ડોમેસ્ટિક અંદર જેને આપણે કહીએ ને ડોમેસ્ટિક ફ્લાઇટ, ઘરેલું, એમાં કોઈ પણ જાતના ભાગ વિભાગ ન પડવા જોઈએ, સંકુચિત મનોવૃત્તિ ન ધરાવતો હોય પ્રદેશ. where world come out from the depth of truth, જ્યાં when words come out from depth of truth, જ્યાં સત્ય બોલાતું હોય, જ્યાં સાચું બોલે છે એની કદર થતી હોય, સાચું બોલાતું હોય. where words come out from the depth of truth, ઊંડાઈપૂર્વકનું સત્ય બોલાતું હોય, સત્ય સ્વીકારાતું હોય. where tireless stream stretch its arms towards perfection, where the clear stream of reason has not lost its way, જ્યાં પરિશ્રમ કરતા હોય લોકો, અને પરિશ્રમને કારણે પરિશ્રમ હૃદયથી કરતા હોય, નિપુણતાથી કરતા હોય, જ્યાં ભેદભાવ ન હોય. અને એમ કહે છે where the clear stream of reason has not lost its way, ઝરણું હોય ને ઝરણું, એ ઝરણું ક્યાંથી? એ ડુંગર પરથી આવતું હોય, એ ડુંગર પરથી ઝરણું વહેતું હોય, એ જમીન પર જ્યારે આવે તો ત્યારે એનો વેગ જે છે, એની વહેવાની જે જગ્યા છે, એનો વહેવાનો જે માર્ગ છે, જે દિશા છે, એને મુક્ત રીતે વહેવા દેવું જોઈએ, એના વહેણને અલગ દિશા ન આપવી જોઈએ. જ્યાં ઝરણું મુક્ત રીતે વહેતું હોય, એના વળાંકને આપણે બીજી બાજુ નહીં લઈ જતા હોય. આ તો એ ઉદાહરણ આપ્યું છે. એનો અર્થ આપણે એમ કરવાનો છે કે આપણા વિચારને મુક્ત રીતે રહેવા દેતા હોય, આપણા વિચારને મુક્ત રીતે મૂકવા દેતા હોય, આપણા વિચારને ડાયવર્ટ ન કરેલા હોય, ડાયવર્શન ન આવે. એ ડાયવર્શન ન આવે ને તો આપણે મુક્ત છે, તો આપણે ફ્રી છીએ, તો આપણે આઝાદ છીએ. એને આપણે હેવન ઓફ ફ્રીડમ તરીકે ઓળખાવી શકીએ. જો where the clear stream of reason has not lost its way, તર્કનું ઝરણું જે છે એ કોઈ જગ્યાએ એનો રસ્તો જે છે એ ખોવાઈ ન જાય. into daily desert sand of death habits, અને અંધશ્રદ્ધાની અંદર DEARY ડેરિંગ અર્થ નિર્જન, ડેઝર્ટ એટલે રણ, સેન્ડ ઓફ ડેથ હેબિટ અંધશ્રદ્ધા. આપણે એ ઘડે વર્ત કરવાનો છે. આપણે જે કંઈક વાત છે આપણે અંધશ્રદ્ધાની અંદર ડૂબી ન જઈએ. where the mind is led forward by you, જ્યારે આપણું મગજ જે છે આપણને આગળ લઈ જતું હોય, પાછળ નહીં આગળ, આપણા મુક્ત વિચાર જે છે વિચારને આપણે આગળ લઈ જતા હોય. into ever widening thoughts and action, આપણા વિચારો હંમેશા કેવા હોય? ever widening, જેને આપણે કહીએ ever widening નો અર્થ શું થાય? આપણા વિચારો મુક્ત હોવા જોઈએ, સંકુચિત નહીં હોવા જોઈએ. ever widening thoughts and action, આપણા કામ પણ એ રીતના થવા જોઈએ. into that heaven of freedom my father let me contribute it, into that heaven of freedom. અને જે જગ્યાએ, જે પ્રદેશમાં, જે દેશમાં, જે વિસ્તારના અંદર આવા પ્રકારના
વિચારવાળા લોકો હોય તો એ પ્રદેશ છે, એ દેશ છે, એ વિસ્તાર છે એ હેવન ઓફ ફ્રીડમ તરીકે ઓળખાવી શકાય. અહીં આગળ આપણી આ કવિતા પણ પૂર્ણ થઈ. બરાબર. હવે આપણે એની ગ્લોસરી, પછી એની ગ્લોસરી ડાયજેસ્ટમાંથી એના જે કંઈક તમને આપેલું છે યાદ હોય તો સિન્થેસિસ જે કંઈક હોય ગ્લોસરી પછી તે, પછી C2.2 C2.3 V1 V3 page number 89 V5 V6 V7 V9 F2 page number 91 F3 F5 F6 page number 93 W2 W3 આટલું કરવાનું છે ઘરેથી. આ બધી એક્સરસાઇઝ કરવાની છે ક્વેશ્ચન આન્સર સાથે, કે પછી એસે હોય જે કંઈ હોય બધું મટીરીયલ તમને આપેલું પણ છે 11th માં અત્યારે જ આપી દે. બરાબર. આ કરવાનું છે અને જે ન હોય, જે ન મળે એ જરા વિવેકપૂર્ણ લખવાનું છે, નોટ બનાવવાની છે. હું જોઈશ પેજ નંબર 93 આપણે અહીં આગળ આપણે આ યુનિટ 8 પૂર્ણ થયો અને હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે નવો પોઈન્ટ ચાલુ કરીશું. બરાબર. ત્યાં સુધી આપણે રજા લઈએ. ઓલ ધ બેસ્ટ. ઘરમાં રહો, સુરક્ષિત રહો, ઘરની બહાર નીકળશો નહીં. એટલે એક નાની સંસ્કૃતિ ખબર ને, બચ્ચાઓને કહેતી ઘરની બહાર નીકળતી નહીં. હા, તેવી રીતનું તમારે પણ ઘરની બહાર નીકળવાનું નથી. કાળજી રાખજો, તબિયતની સંભાળ રાખજો. હેવ અ નાઇસ ડે.